वंदे मातरम विद्यार्थी मित्रों, यूथ एजुकेशन यूट्यूब चैनल पर आपनो फरीथी स्वागत छे। धोरण 12 कॉमर्स विषय आंकड़ाशास्त्र में आपणे चेप्टर नंबर 2 भाग 2 नो चेप्टर बीजो यादच्छिक चल अने असतत संभावना वितरण भणी रह्या छीए। अने आ यादच्छिक चल अने असतत संभावना वितरण में आपणे केटलाक दाखलाओ आप्या हता, जे स्वाध्याय 2.1 में आपणे हता, ज्यां आपणे आजे दाखला नंबर जोवा जई रह्या छीए। चोथो दाखलो बराबर दाखला नंबर 4 में आपणे वात करवा जई रह्या छीए। तो दाखला नंबर 4 में आपणे जे रकम आपेली छे, रकम मुजब जोईए तो यादच्छिक चल x नो संभावना वितरण नीचे मुजब छे। तो जो એમાં શું આવ્યું છે, x बराबर x અને p ઓફ x આપી દીધા છે, જ્યાં x बराबर x ની કિંમત આપણને કેટલી આપી છે, તો કે -2 -1, જો -2 -1 0 1 અને 2 અને સાથે એમાં આપ્યા છે k ના છેદમાં 3 k ના છેદમાં 3 k ના છેદમાં 3 2k અને 4k સ્ક્વેર 2k અને 4k સ્ક્વેર। તો જો આપણે શું મેળવવાનું કહ્યું છે, તો કે પહેલું k ની સ્વીકાર્ય કિંમત મેળવો, કેની કઈ કિંમત મેળવવાની, સ્વીકાર્ય કિંમત મેળવો, અને બીજું આપણે શું લેવાનું છે, તો કે બીજું આપણને લેવાનું કહ્યું છે વિતરણનો મધ્યક મેળવો, વિતરણનો મધ્યક મેળવો। તો પહેલા તો આપણે ગણતરી કરીએ, તો સિગ્મા પી ઓફ x બરાબર કેટલા આવશે, તો કે સિગ્મા પી ઓફ x બરાબર 1। તો જો સિગ્મા પી ઓફ x બરાબર શું થશે, તો કે p -2 વત્તા p -1 વત્તા p 0 વત્તા p 1 વત્તા p 2। તો 1 બરાબર કેટલા આવશે, તો કે k ના છેદમાં 3 વત્તા k ના છેદમાં 3 વત્તા k ના છેદમાં 3 વત્તા 2k વત્તા 4k સ્ક્વેર। આટલી કિંમતો આપણે શું કરવાની થશે, મેળવવાની છે। આ કિંમતોને આધારે આપણે દાખલો ગણવાનો છે। તો જો લસાઅ લઈ લે તો કેટલો થઈ જશે, તો કે 3। પણ 3 લસાઅ નો લે, પહેલા આ 3 નો ટોટલ કરી દઈએ, તો 1 બરાબર 3 k ના છેદમાં 3 વત્તા 2k વત્તા 4k સ્ક્વેર। તો આ 3 3 નીકળી ગયા, તો કેટલા વધ્યા, k, અને k વત્તા 2k એટલે કેટલા થઈ જશે, તો કે 3k + 4k સ્ક્વેર। તો જો 1 માઈનસ સામેની બાજુ આવશે એટલે માઈનસ થઈ જશે, તો શું થશે, 4k સ્ક્વેર + 3k -1 = 0। તો 4 ગુણ્યા 1 કેટલા થશે, 4, અને 4 ના 2 એવા ભાગ પાડવાના છે કે જેની બાદબાકી કેટલી થતી હોય, તો કે 3 થતી હોય, તો 4 એકા 4 એટલે 4k સ્ક્વેર + 4k - k -1 = 0। તો 4k કોમન કાઢી લઈએ, તો k + 1 અહીંયા માઇનસ 1 કોમન કાઢી લઈએ, તો k + 1 = 0। તો પહેલું પદ શું મળ્યું, તો કે k + 1, બીજું પદ શું મળ્યું, 4k - 1 = 0। તો k બરાબર k + 1 = 0, તો k બરાબર -1, જે શક્ય નથી, કારણ કે ક્યારે સંભાવનાની કિંમત ક્યારે માઇનસમાં આવી શકે નહીં, એટલે k બરાબર -1 હોય એ શક્ય નથી। તો બીજું પદ લઈએ અથવા કરીને, ઓર અથવા 4k - 1 = 0, તો 4k બરાબર કેટલા આવશે, 1, તો k બરાબર કેટલા આવશે, 1 ના છેદમાં 4। આ કિંમત શક્ય છે બરાબર, એટલે k ની શક્ય કિંમત કેટલી આવશે, 1 ના છેદમાં 4। તો આપણે જો અહીંયા કિંમત મૂકતા જઈએ, તો p ઓફ x બરાબર શું આવશે, તો કે 1 ના છેદમાં 4 આખા ના છેદમાં 3 બરાબર 1 ના છેદમાં 12, 1 ના છેદમાં 4 આખા ના છેદમાં 3 બરાબર 1 ના છેદમાં 12, 1 ના છેદમાં 4 આખા ના છેદમાં 3 બરાબર 1 ના છેદમાં 12, 2 ગુણ્યા 1 ના છેદમાં 4 બરાબર 1 ના છેદમાં 2, અને 4 ગુણ્યા 1 ના છેદમાં 4 નો સ્ક્વેર બરાબર કેટલા આવશે, 1 ના છેદમાં 4। તો હવે આપણે શું લેવું પડશે, તો કે મધ્યક। જો અહીંયા આપણે ગણતરી આપીએ મધ્યકની, તો મધ્યકની ગણતરી માટે મધ્યક બરાબર શું આવશે, મ્યુ, મ્યુ બરાબર કેપિટલ E ઓફ x, અને કેપિટલ E ઓફ x બરાબર શું આવશે, સિગ્મા x ઇન્ટુ px। તો આ પહેલી વખત તમે ગણો છો એટલે ધ્યાન આપો, x ઇન્ટુ px કઈ રીતે મેળવાશે, તો x ગુણ્યા px કરવાનું, તો -2 ગુણ્યા 1 ના છેદમાં 12 બરાબર -2 ના છેદમાં 12, -1 ગુણ્યા 1 ના છેદમાં 12 એટલે -1 ના છેદમાં 12, 0, 1 ગુણ્યા 1 ના છેદમાં 2 એટલે 1 ના છેદમાં 2, અને 2 ગુણ્યા 1 ના છેદમાં 4 એટલે 2 ના છેદમાં 4।
આનું આપણે ટોટલ કરવાનું જો આનું આપણે ટોટલ કરશું ને તો કેટલું થઈ જશે એક થઈ જશે તમે કોઈ પણ રીતે એનું ટોટલ કરશો એટલે એક થઈ જશે તો હવે આપણે અહીંયા ટોટલ મેળવીએ તો માઇનસ બે ના છેદમાં બાર વત્તા માઇનસ એક ના છેદમાં બાર વત્તા ઝીરો વત્તા એક ના છેદમાં બે વત્તા બે ના છેદમાં ચાર તો જો અહીંયા લસાઅ કેટલો લેવો પડશે બાર કારણ કે બધામાં બાર આવી શકે તો માઇનસ બે માઇનસ પ્લસ માઇનસ એક ઝીરોની તો કોઈ કિંમત નથી અહીંયા બે ને છ વડે તો ઉપર પણ છ વડે એટલે પ્લસ છ ચાર ને ત્રણ વડે તો ઉપર પણ ત્રણ વડે એટલે છ તો છ વત્તા છ કેટલા થશે બાર બાર માઇનસ ત્રણ ના છેદમાં બાર બરાબર કેટલા થશે તો કે નવ ના છેદમાં બાર બરાબર ત્રણ ના છેદમાં ચાર આ આપણા માટે શું આવ્યું મધ્યક મ્યુ કેટલા આવશે ત્રણ ના છેદમાં ચાર અહીંયા પણ તમે ટોટલ લખી શકો ત્રણ ના છેદમાં ચાર એ આપણો શું બનશે મધ્યક તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે ચલ એક્સ ની સ્વીકાર્ય કિંમત પણ મેળવી શકીએ અવયવ પાડીને અને સાથે મધ્યક પણ મેળવી શકીએ છીએ તો અહીંયા આપણે દાખલા નંબર ચાર પૂરો કર્યો ફરી મળશું નવા વિડીયો ભાગમાં ત્યારે દાખલા નંબર પાંચ થી આગળ જોઈશું તો અમારી યુટ્યુબ ચેનલ યુથ એજ્યુકેશન સાથે જોડાયેલા રહો થેન્ક યુ